ધોરણ 11 વિષય ઇકોનોમિક્સ ચેપ્ટર 3 માંગ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હવે ચર્ચા કરીશું માંગની પ્રતિ મૂલ્ય સાપેક્ષતા વિશે. તો અહીંયા આપણે કેટલાક ટૂંકા પ્રશ્ન પણ આપણને પૂછાઈ શકે એવા કેટલાક પ્રશ્નો પણ આપણા બનશે. તો આપણને એક વાક્યના પ્રશ્નની અંદર આપણને પૂછાઈ શકે કે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું. તો જોઈએ તો સામાન્ય રીતે વસ્તુઓ એકબીજા સાથે બે પ્રકારના સંબંધોમાં જોડાયેલી હોય છે. બરાબર, વસ્તુઓ છે તે એકબીજા સાથે બે પ્રકારના સંબંધથી જોડાયેલી છે. એક તો અવેજી વસ્તુ અને બીજી છે પૂરક વસ્તુઓ. હવે અવેજી વસ્તુ એટલે શું આપણને ટૂંકો પ્રશ્ન બરાબર પણ પૂછાઈ શકે કે અવેજી વસ્તુ કોને કહેવાય અથવા પૂરક વસ્તુ કોને કહેવાય. તો જ્યારે વસ્તુઓ વૈકલ્પિક હોય તો તેવી વસ્તુઓ અવેજી વસ્તુઓ કહેવાય. એટલે કે એકના વિકલ્પમાં આપણે બીજો વિકલ્પ ઉપયોગમાં લઈ શકતા હોય. એક વસ્તુની જગ્યાએ આપણે બીજી વસ્તુઓ ઉપયોગમાં લઈ શકીએ. દાખલા તરીકે ચાની જગ્યાએ આપણે કોફીનો ઉપયોગ કરી શકીએ તેવી રીતે. તો સામાન્ય રીતે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ ઉપયોગમાં લઈ શકાતી હોય તો તેવી વસ્તુને અવેજી વસ્તુઓ કહેવાય છે. ત્યારબાદ આપણે પૂરક વસ્તુઓ. તો જ્યારે વસ્તુઓ અર્થ કરીને લખવાનું, જ્યારે વસ્તુઓ એકબીજા સાથે અભિન્ન રીતે જોડાયેલી હોય છે. એકબીજા સાથે અભિન્ન રીતે જોડાયેલી હોય છે એટલે કે વસ્તુઓની માંગ સંયુક્ત રીતે થતી હોય તો તેવી વસ્તુને પૂરક વસ્તુ કહેવાય. દાખલા તરીકે આપણે આગળ પણ જોયું હતું કે મોબાઈલ અને સિમ કાર્ડ બંને એકબીજાથી અભિન્ન છે. બરાબર, સામાન્ય રીતે એક વસ્તુના વપરાશ માટે બીજી વસ્તુનો વપરાશ આવશ્યક હોય છે તો તેવી વસ્તુઓને પૂરક વસ્તુઓ કહેવાય. હવે જ્યારે વસ્તુઓની કિંમતમાં થતા ફેરફાર બીજી વસ્તુની, એટલે શું કીધું છે કે એક વસ્તુની કિંમતમાં ફેરફાર થતા બીજી વસ્તુ એટલે કે અવેજી વસ્તુ કે પૂરક વસ્તુ બરાબર તેની માંગ પર તેની અસર થાય ત્યારે તે અસરનું માપ જાણવા માટે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો ઉપયોગ થાય છે. હવે એક વસ્તુની કિંમતની અંદર ફેરફાર થાય છે, તે વસ્તુ પછી અવેજી વસ્તુ હોય કે પૂરક વસ્તુ હોય, હવે તે વસ્તુની માંગ પર અસર થાય ત્યારે તેનું માપ એટલે કે તે અસરનું માપ જાણવા માટે આપણે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા ઉપયોગી બને છે. આમ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે એક વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે, શું કીધું છે, એક વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે બીજી વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફારનું પ્રમાણ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે એક વાક્યના પ્રશ્ન માટે યાદ રાખવાનું છે કે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું. તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે એક વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે બીજી વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફારનું પ્રમાણ, જેને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહે છે. જેને સૂત્રોની વડે જોઈએ તો તેનું સૂત્ર છે, આપણને પરીક્ષામાં ટૂંકા પ્રશ્ન સ્વરૂપે પૂછાય, માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર જણાવો. તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા બરાબર એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વાય વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની પદ્ધતિ, બરાબર, માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની પદ્ધતિ એક ટૂંકા પ્રશ્નની સમજૂતી મેળવશું. તો માંગનો નિયમ વસ્તુની કિંમતને કારણે માંગમાં જોવા મળતા વ્યસ્ત ફેરફારો વિશે ચર્ચા કરે છે. શું કીધું છે, માંગનો નિયમ આપણે જોયું, વસ્તુની કિંમતની અંદર જે ફેરફાર થાય છે તેને કારણે માંગમાં જે જોવા મળે છે ફેરફાર તેની ચર્ચા કરે છે. પરંતુ વસ્તુની કિંમતમાં 10% ફેરફાર થવાથી વસ્તુની માંગમાં કેટલા પ્રકારનું પરિવર્તન આવશે તે માંગનો નિયમ દર્શાવે છે. પણ કેટલું પરિવર્તન આવે છે તે દર્શાવવામાં તે નિષ્ફળ સાબિત થાય છે. હવે વસ્તુની કિંમતમાં થતા ફેરફારથી માંગમાં કેટલો ફેરફાર થશે તે માપવાની રીતને માંગની મૂલ્ય સાપેક્ષતા
કહે છે. બરાબર, આપણે જોયું મૂલ્ય સાપેક્ષતાના પોઈન્ટની શરૂઆત કરી ત્યારે આ વાત વિશે ચર્ચા કરી હતી. તો માંગની મૂલ્ય સાપેક્ષતા જુદી, એટલે કે મૂલ્ય સાપેક્ષતા ત્રણ જુદી રીતોથી માપવામાં આવે છે, એટલે કે ગુણોત્તરની રીત, કુલ ખર્ચની રીત અને ભૌમિતિક રીત. વિદ્યાર્થી મિત્રો, ટૂંકા પ્રશ્ન તરીકે તમારે યાદ રાખવાનું છે, બરાબર, કે માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતોના નામ આપો. તો તમારે યાદ રાખવાના છે, પહેલી રીત છે ગુણોત્તરની રીત, બીજી છે કુલ ખર્ચની રીત અને ત્રીજી છે ભૌમિતિક રીત. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણું ચેપ્ટર ત્રીજું માંગ અહીં પૂર્ણ થાય છે. અસ્તુ.